श्री गणेशाय नमः। नमोस्तवनंताय सहस्त्रमूर्तये सहस्त्रपादाक्षिशिरोरुभावे सहस्त्रनामने पुरुषाय शाश्वते सहस्त्रकोटि युगधारिणे नमः। सर्व दर्शक मित्रों सुप्रभात, जय श्री गणेश। आप जो रहा छो अमारी वीटीवी नी विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम ज्ञान आध्यात्मिकता ने ज्योतिषना आ त्रिवेणी संगम में जेने कहवाय सुखनु साचु सरनामु। पंचांग थी शुरू करिए, बारे बार राशि जातकों केवो रहेशे आज दिवस एनी पण वात करिए। आजना दिवसे जे गई काले सांजे 6 कलाक ने 2 मिनिट पछी शनि नु परिभ्रमण ए कुंभ राशि में थयो, तो पनोती कोने कोने बदलाशे, कोने आपसे सुख, कोने आपसे तकलीफो, क्या साचवानु रहेशे अने कई रीते आ पनोती असरकारक बनशे अथवा तो एना निवारण माटे शुं उपाय करवा एनी वात पण आपणे करीशुं। आपना प्रश्न जवाब, शुं करवाथी लाभ थाय, शुं करी तो नुकसान, क्या मंत्रनो जाप करवो, शेनुं करवुं जोईए दान, क्यों समय आपणा माटे आजनो सारो छे, क्यों रंग सारो छे, क्यों अंक सारो छे, क्या समय सारू कार्य करी तो लाभ थाय, क्या समय धीरेथी कामकाज करवू पड़े, अथवा तो बारे राशि जातकों में कई राशि जातकों ने आज साचवानुं रहेशे। चलो बात करिए शुरुआत, तो शुरुआत पंचांग थी। तदेव लग्नम सुदिनम तदेव तारा बलम चंद्र बलम तदेव विद्या बलम देव बलम तदेव लक्ष्मी पते ते द्रियुगम स्मरामी। पंचांग आज 18 जानुआरी 2023 आज बुधवार छे, पोष महीना कृष्ण पक्षनी आज एकादशी कहता आज 11 छे, मतलब कि एकादशी जे वैष्णव माटे खूब ज प्रसिद्ध मानवामां आवे छे। एकादशी नु व्रत करवू छे, मारे ध्यान हरिनु धरवू छे, एकादशी नु व्रत करवा वाला माटे आज श्रेष्ठ दिवस रहेशे। अनुराधा नक्षत्र वृद्धि नाम नो योग अने बालव नाम नु करण, तो आ थयुं पंचांग। राशि वृश्चिक छे आज चंद्रमानी, जेना अक्षर न अने य छे, जेनो स्वामी छे मंगल, तो वृश्चिक राशि वाला जातकों माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकों आज जन्म थाय एनी वृश्चिक राशि कहता न अने य अक्षर पर नाम राखवानुं रहेशे। एकंदरे आजनो दिवस आ प्रमाणे छे। जय गणेश। आजे आपणे वात करीए मित्रों शनि महाराजनी। शनि महाराजना 10 नाम छे, कोणस्थ पिंगलो बभ्रू कृष्णो रौद्रों तको यमः सौरी शनिश्चरो मंदः पिपलादेन संस्तुतः। आ 10 नाम छे, एतानी 10 नामानी प्रातर उत्थाय पठेत शनिश्चर कृता पीड़ा न कदाचित भविष्यते। शनि महाराजनी कृपा, शनि महाराजनी अवकृपा। आवा समय आपणने कवि कागनी एक पंक्ति याद आवे कि आकाशने घड़नार ए घर कोणे घड़या हशे, आकाशनी माता तणी कोठा केवा क्या हशे, ए जाणवा जोवा तणी दिल जंखना खटकी रही, ब्रह्मांडमां भटकी रही, अंते मती अटकी रही। शनि महाराज कायम पीड़ादायक ज बने छे, आवुं आपणे केम विचारीए। शनि महाराज ने कर्मना देव मानवामां आवे छे, शनि महाराज ने न्यायना देव मानवामां आवे छे, पण ज्यां लागी जाए 7:30 अने खबर पड़ी जाए भली भातनी, आ बधी आपणे शा माटे वात करीए। शनि महाराज सूर्यपुत्र छे तो एनाथी डरवानी जरूर कोने छे खबर छे? तमारी पासे लायसन्स न होय अने 4 रस्ता पर पोलीसवाळा उभा होय तो तमने परसेवो वळे, शुं काम के तमारी पासे लायसन्स नथी, कर भर्या नथी, अनिवार्य समय इन्कमटेक्स वाळा आईने उभा रहे, अथवा तो कर चोरी माटेना जे कंई आपणा होय एने बचाववा माटे प्रयत्न करवा छतां ज्यारे आ रीते कंई तकलीफ थाय त्यारे परसेवो वळे। एनो मतलब एवो थाय कि ज्यारे कर्म खोटा करीए छीए त्यारे हमेशा परिणाम खोटा मळे छे, अने परिणाम खोटा आपणने शनि महाराज आपशे। तमे विचार करो, 18 वर्ष आपणे कहीए ने 30 वर्ष पछी शनि महाराज आ राशिमां, अलग 30 वर्ष शनि राशिमां प्रवेश करे, शुं काम के 18 वर्ष तो एक राशिमां होय छे, तो 12 राशिनुं परिभ्रमण करता एने 30 वर्ष लागे। आ स्वाभाविक वात छे। हवे एमां आपणे भड़कावानी क्या जरूर छे? पोतानी घरमां करशे प्रवेश। हवे आ बधी वातो आपणे सांभळी सारी लागे ने ग्राउंड गमे खरी, पण शुं काम खबर छे? साधु अने साधु स्वादिष्ट भोजन कदाच ना गमे, पण तड़का मारेलुं भोजन होय तो जेम वधारे गमे, एज प्रमाणे कई राशिना जातकोने शुभ लाभ थशे, कई राशिना जातको थशे, कोईने नुकसान न थाय, कोईने लाभ थाय, करेला कर्मना बदला देवा तो पड़े अंते हौने नड़े छे। तमारा चोपड़ा चोखा होय तो शनि महाराजथी पीड़ावानी जरूर नथी, पण 12 राशिनी अंदर शनिनुं परिभ्रमण हुं तमने सस्पष्ट वात करूं। 4x4 10x10 नो तमारो रूम छे, अने एक जगह खूणा अंदर तमारो बल्ब चाले छे, बल्ब 25 के 40 नो छे, जूनी पाड़ वात के अत्यारे जोईए तो 8 के 10 नो छे। तमे ज्यां वांचवा बेसाशो तेमां लाइट पहोंचती नथी, तो तमारे शुं करवू पड़े? ए शनि जे प्रकाश छे, प्रकाश तमारा सुधी पहोंचता करवा माटे एक उपरना भागमां एक मिरर लगाववो पड़े, तो ए प्रकाश मिरर उपर पड़े ने मिररनो प्रकाश तमारा जे पुस्तक वांचवानो एना उपर पड़े, चोखो वंचाय के ना वंचाय, तमने रस्ता काढता आवडवा जोईए। अने एना माटे शनि महाराजनी पनोतीनी वात आई, कारण के धैया 18 वर्ष खाली शनिनी ज नथी लागती हो, दरेक शुक्रनी पण 18 वर्ष दरेक शुक्रनी पण पनोती लागे छे, गुरुनी पण पनोती लागे छे, पण आपणने शनि महाराजनी पनोतीनी ज खबर छे के शनि महाराज। अने बीजू तमने कहूं, न्यायना कारक देव छे, खराब कर्म करी तो परिणाम तो भोगवाना छे। डायाबिटीस वाला दर्दीने तमे वधारे खांड खवडावो एटले तकलीफ तो थवानी छे। एज प्रमाणे मारा घरनी अंदर आवतो रूपियो, कदाच ब्लड ज्यारे चढ़ावीए त्यारे ग्रुप आपणे नक्की करता होईए कि ए ग्रुप छे, बी ग्रुप छे, ए बी ग्रुप छे, के ओ ग्रुप छे,
એ બ્લડ ચડાવતી વખતે પૈસો ઘરમાં કયો આવી ખબર પડતી નથી, બધી આવો આવો બસ પાવડાથી ઉહળ્યા કરીએ, અને પછી જયારે પરિણામ ખોટા મળે ત્યારે આપણને ખબર પડે કે આવે છે ત્યારે 10-10 રૂપિયા આવે છે અને જાય ત્યારે 100 રૂપિયા. અલ્લાહ ઊંટ ભરીને આવે, અલ્લાહ ગાડું ભરીને લઈ જાય, બરોબર મિયા ઊંટ ભરીને કમાય, અલ્લાહ ગાડું ભરીને લઈ જાય. અહીંયા વાત મૂળી છે મિત્રો કે આ શનિ મહારાજ આપણને ક્યાં પનોતીની અસર કરાવડાવે. તમે જુઓ શનિ મહારાજના ત્રણ જે પનોતીના કારણે પૂરા થયા હોય, ત્રણ જે નાની પનોતી, શનિ મહારાજ છે ને બહુ સૌથી વધારે પ્રભાવી એ શનિ મહારાજ છે. જોજો શનિ મહારાજની મોટી પનોતી હોય, બારમા સ્થાનમાં જયારે શનિનું પરિભ્રમણ શરૂ થાય ત્યારે દેહભાવમાં જયારે શનિ મહારાજ આવે ત્યારે, બીજા સ્થાનમાં શનિ મહારાજ આ 7.5 વર્ષની પરિભ્રમણની આ શનિની ક્રિયાને આપણે મોટી પનોતી કહીએ છીએ. ત્યારબાદ નાની પનોતીની વાત આવે છે, તો શનિની બે નાની પનોતી હોય છે, તો આ 3+2=5 થઈ. હવે શનિની ત્રણ દ્રષ્ટિ છે, શનિની ત્રીજી દ્રષ્ટિ છે, શનિની સાતમી દ્રષ્ટિ છે, શનિની દસમી દ્રષ્ટિ છે, તો 3 આ થઈ 2 પેલી થઈ, 3 ને 2 5, 5 ને 3 8 થઈ. તો 8 વિભાગમાં શનિ મહારાજ, 12 ખાના છે અને 8 વિભાગ તો શનિ મહારાજની પાસે છે. મતલબ જ્યાં ન્યાય છે ત્યાં શનિ મહારાજ છે, જ્યાં ન્યાયનું હનન થાય છે, જ્યાં વ્યક્તિ પોતાની, તમે જોજો 2023-24 નું વર્ષ છે ને, એ ઘણી વખત તમને 25 જાન્યુઆરી-ફેબ્રુઆરી સુધી ઘણા બધા એવા ખોટા કામ કરવાવાળા વ્યક્તિઓને સાવચેતી રાખવી પડશે, બિયાવું પડશે. શું કામ કે શનિ મહારાજ છે ને એ ભલભલા કોથળામાંથી બિલાડા કાઢે અને પછી એવા રીતે માણસ પરેશાન થાય તો ખોટું ન થાય, યોગ્ય અને ધનમાં યોગ્ય માર્ગે ધન કમાવાય અને સાથે સાથે નીતિથી ચલાય તો એવા વ્યક્તિઓને વાંધો ન આવે. બાકી આડું અવડું કરવાવાળા વ્યક્તિઓને શનિ મહારાજ ક્યારે પાછળથી થપાટ મારશે ખબર પડતી નથી. રાશિગત વિચાર કરીએ મિત્રો, કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મકર રાશિ, કુંભ રાશિ અને મીન રાશિ, આટલી રાશિ ઉપર શનિનો પ્રભાવ આપણને જોવા મળશે. હવે કર્ક રાશિની જો વાત કરીએ તો નાની પનોતી છે, કર્ક રાશિવાળા નાની પનોતી પણ રૂપાના પાયે છે, તો એનો મતલબ એવો થાય કે સારી પનોતી, બધી પનોતીઓ ખરાબ નથી હોતી, અહીંયા લક્ષ્મીદાયક પનોતી છે. મતલબ કર્ક રાશિવાળા જાતકો માટે આ પનોતી લક્ષ્મીદાયક રહેશે, નાની પનોતી છે. બીજી આ વૃશ્ચિક રાશિ, તો વૃશ્ચિક રાશિવાળાને નાની પનોતી સોનાના પાયે છે. હવે સોનાનો પાયે જયારે પનોતી આવતી હોય ત્યારે લોખંડ અને સોનાનો બને નહીં, એનો મતલબ ચિંતાદાયક રહે, થોડુંક સાચવીને કામકાજ કરવું, સ્વાસ્થ્ય બાબતમાં ધ્યાન રાખવું, પરિવારની પ્રીતિ માટે પ્રયત્ન કરવા, ઘરમાં કોઈ વડીલ વર્ગ હોય એની સેવા કરવી અને સાથે સાથે અનિતિનું ન કમાવા એનું ધ્યાન રાખવું, આ વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે. હવે વાત આપણે 7.5ની વાત કરીએ તો 3 × 2 = 2 × 2 = 2 7.5 વર્ષ. હવે એવા સમયે વૃશ્ચિક રાશિની વાત કરીએ, મકર રાશિ, મકર રાશિ એટલે ખ અને જ, તો મકર રાશિવાળા જાતકોને મોટી પનોતીનો ત્રીજો તબક્કો છે અને પગેથી શરૂ થયો એ પણ સોનાનો છે, એનો મતલબ મકર રાશિવાળા જાતકોને પણ આ પનોતી થોડીક ટેન્શન વાળી રહેશે, થોડી ચિંતા વાળી રહેશે. એ પછી કુંભ રાશિ આવે, કુંભ રાશિનો મોટી પનોતી બીજા તબક્કાની અંદર પસાર થાય છે, જે તાંબાના પાય છે, છાતી ઉપરથી પસાર થાય છે. મતલબ આ પનોતી લક્ષ્મીદાયક છે, સારા પરિણામ આપે. મકર રાશિવાળા જાતકોને સાચવીને કામકાજ કરવાનું, કુંભ રાશિવાળા જાતકોને પનોતી ડરવાની જરૂર નથી, સારા પરિણામ આપશે. બાકી મીન રાશિ, મીન રાશિ માટે મોટી પનોતીનો પહેલો તબક્કો રૂપાના પાયે શરૂ થાય છે, તો માથેથી પસાર થાય છે જે લાભદાયક છે. હવે વિચાર કરો, ત્રણ પનોતીના જે કાર્ડ છે એમાં મકર રાશિવાળા જાતકો માટે થોડી તકલીફ રહેશે, બાકી કુંભ રાશિવાળાને કે મીન રાશિવાળા જાતકોને કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. તો આ પનોતીનો એક સામાન્ય વિચાર છે. મિત્રો પનોતી છે એ સાંભળીને જ ઘણા માણસોના છે ને મોતિયા મરી જાય, હવે મારે પનોતી શરૂ થઈ ગઈ, મારે હવે મારું શું થશે. એટલે આપણે કર્મ હારા કરે ને તારું બધું સારું થવાનું છે, પણ કરવું નથી કઈ, દવા ડોક્ટર આપે પણ કે કડવી લાગે આ દવા મારે ક્યાં, દવા વગર થોડો મટે. બધી વસ્તુઓ સાચવીને જે વ્યક્તિ કામકાજ કરે છે શનિ અને પીડા નથી આપતો. 7.5ની પનોતી હોય, ઘણી બધી નાની મોટી પનોતીઓ આપણને આ જીવનમાં પસાર થતી જોવા મળે છે, પણ 30 વર્ષ બાદ શનિ મહારાજ જયારે કુંભ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ રાશિ એ શનિની પોતાની રાશિ છે અને એના કારણે અહીંયા શનિ મહારાજ ન્યાયના દેવ હોવાના કારણે 2023, 2024 અને 2025 નું અડધું વર્ષ છે ને એ શનિ મહારાજના પ્રભાવમાં રહેવાનું છે. ક્યાંક વક્રગતિનો શનિ, ક્યાંક માર્ગી શનિ, ક્યાંક અતિચારી શનિ, આ બધા જ પ્રકારના શનિના દોષના કારણે મૂળ આપણે તો સરવળે એટલું હાચવવાનું કે જો સારા કર્મ કર્યા તો ડરવાની જરૂર નથી, બાકી જો ખરાબ કર્મ કર્યા તો સાચવીને કામકાજ કરવું એ આપણા માટે જરૂરી છે. તો આ પ્રમાણે 17 જાન્યુઆરીથી શનિનું પરિભ્રમણ સાંજે 6:02 થી શરૂ થયું છે. 30 વર્ષનો આ શનિનો જે પ્રયોગ છે, વ્યવસાય ઉપર આની અસરો આપણને જોવા મળે, નોકરીમાં પરેશાની હોય તો એની અસરો આપણને જોવા મળે, વિવાહ અથવા પ્રેમ સંબંધોની અંદર કોઈ તકલીફ હોય એમાં અસરો જોવા મળે, સાથે સાથે સંતાનો હોય, સંતાનના શિક્ષણની વાત હોય, તો આવી બધી બાબતોમાં આ કુંભ રાશિનો શનિ ક્યાંક ને ક્યાંક એમ કહેવાય છે કે તમારી કુંડળીમાં જો ગ્રહો પાવરફુલ હોય અને શનિની પનોતી આવતી હોય તો આના માટે સારા જ્યોતિષનો આશ્રય લેવો પડે. જો તમારી કુંડળીમાં પાવરફુલ ગ્રહો હોય અને શનિની પનોતી પડી હોય, તમે જોજો કે એક લોન તમે લીધી, 10 લાખની લોન તમે લીધી, તો 10 લાખની લોનનું વ્યાજ જે બેંકનું ભરવાનું હોય એટલું, પણ હવે તમારી પાસે 15 લાખની એફડી પડી છે, હવે 15 લાખની એફડીમાંથી ઓડી કરાવી અને તમે 10 લાખ ચૂક્યા, તમારું વ્યાજ ઘટી ગયું કે ના ઘટી ગયું? તમારી કુંડળીમાં જે ગ્રહો જે છે એ ગ્રહો જો પાવરફુલ હોય તો શનિની પનોતીથી ડરવાની જરૂર નથી. આ 2.5 જેને 2.5 વર્ષની પનોતી કહેવામાં આવે છે અથવા 7.5 જેને કહેવામાં આવે છે આ શનિની પનોતીની વાત છે. હા, તમે કહો પછી અમુક રાશિઓ માટે પનોતી ખૂબ સારા પરિણામ આપે,
मेष राशि ने सारा परिणाम आपे, वृषभ राशि ने सारा परिणाम आपे, मिथुन राशि वाला माटे पण सारू गणाय छे आम तो, सिंह राशि, धन राशि ने मकर राशि आटली राशिओ माटे आ शनि नी पनोती सारा परिणाम आपशे। मिथुन राशि ने तुला राशि ने आ वृश्चिक राशि नी नानी पनोती धन ने मिथुन तुला ने मुक्ति आपे छे, एनो मतलब ए पण सारा परिणाम आपशे। दरेक राशिगत पनोती नो विचार थई शके छे, पण एना माटे आपणुं प्लेटफॉर्म अत्यारे नथी। बीजुं अत्यारे तो फेसबुक ने व्हाट्सएप नी अंदर एटला बधा सारा सारा व्यवस्थित ज्योतिषो थई गया है कि पाना तमे खोलो ने तमने बधुं आखा विश्व ने नवुं ज्ञान तमने जोवा मळे। कोई के जगह छे ने कोई के आ छे ने कोई के आ छे, पण आपणे जेटलुं हारुं लागतुं होय तो उतारुं, कारण के मन काचे ने मोती, क्यारेक तूटी जाय तो हंधाय पण हाथो तो देखाय। ए प्रमाणे मगजनी अंदर खोटी शंकाओ घुसी जाय तो आ बधी बधी वस्तु ना थती होय तो तकलीफ उभी करावडावे। तो आना माटे खास ध्यानमां राखवानुं छे। मजबूत जेनुं मन छे, शनि મહારાજની જેને કૃપા છે, અને કદાચ હું તો તમને એમ કહું કે કદાચ શનિ મહારાજની પીડા અનુભવાતી હોય, લગ્નમાં વિલંબ થતો હોય, શનિ મહારાજની પીડા અનુભવાતી હોય, વ્યવસાયમાં લાભ ન થતો હોય, શનિ મહારાજની પીડા અનુભવાતી હોય, કોઈ બીજી વાત તમને કહું, ગુજરાતીમાં પહેલા અમે નાના હતા ત્યારે બહુ સાંભળતા કે બાપા જ્યાં સુધી જીવતા હોય ને ત્યાં સુધી છોકરાને પનોતી ના નડે, આવું એક કહેવાતું એક સમય દરમિયાન, કારણ કે મોભને બે ખીલા વધારે હોય, એને પીડા વધારે હોય, એટલે બાપા હોય ત્યાં સુધી છોકરાઓને પનોતી ના રહે, આવી વાતો આપણે સાંભળેલી છે। તો આ બધી વસ્તુને પણ ધ્યાનમાં રાખવાની છે, બધી જ બાબતોને ધ્યાનમાં રાખતા સરવાળે એક વસ્તુ કહેવાની થાય કે શનિવારના દિવસે સાંજે સાયંકાળે પીપળાના થડમાં માટીના કોડિયામાં સરસિયાના તેલનો 4 મોઢાનો આડીવાટનો દીવો કરવામાં આવે, શનિ સ્તોત્રના 27 પાઠ કરી પીપળાની પ્રદક્ષિણા કરવામાં આવે, શનિ મહારાજનું સ્મરણ કરવામાં આવે, બધા શનિ મહારાજના આશીર્વાદ થાય તો શનિશ્ચર કરતા પીડા ન કદાચિત ભવિષ્યથી। 10મે નમઃ શ્રી રવિનંદનાય, ભગવાન શનિની કૃપાની પ્રાપ્તિ માટે આ બધી જ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે। તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને જો શનિની પનોતી વિશે વિચાર કરશો તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, મગજ ઉપર કોઈ મોટો ભાર ના રાખશો, અરે રે મારે હવે પનોતી આવી ગઈ, હજી વાર મારું શું થશે, હવે હવનું થશે, વહુનું થશે, પણ એમાં આપણે આપણી જાતને અલગ શું કામ ગણીએ છીએ, પણ કર્મ કરશું ખોટા તો પરિણામ ખોટા જ મળવાના છે। મિત્રો આ વસ્તુને ધ્યાનમાં રાખજો, જ્યોતિષનો આ સિદ્ધાંત દ્રષ્ટિની સાથે સાથે એક સારામાં સારી એક કહેવાય કૃપા વરસાવે છે, અને એના કારણે સારું શું સાચું શું સારું કયું ક્યારે સારું થવાનું છે ક્યારે ખરાબ થવાનું છે એ જ્યોતિષના માધ્યમથી જ્યોતિષમ અયનમ શ્રુતમ દ્રષ્ટિ આપે છે। ચાલશે નહીં આંખ જોશે, પણ ચાલશે પગ, એ પ્રમાણે જોશે આંખો એટલે જ્યોતિષ, અને ચાલશે પગ એટલે કર્મ, કર્મ સારા કરો અને આંખ જે સૂચવે છે એ પ્રમાણે જાઓ, ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થાય। આ છે આજનો નિજ સંદેશ, જય ગણેશ। હવે મિત્રો રાશિગત વિચાર કરીએ આપણે, 12 રાશિ મેષથી માંડી અને મીન રાશિ, તો પ્રથમ 3 રાશિ એટલે મેષ વૃષભ અને મિથુનના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે, તો મેષ રાશિવાળા જાતકોનું જો ધ્યાન કરવામાં આવે આજના દિવસ માટે, કૌટુંબિક બાબતોની અંદર મેષ રાશિના જાતકોને આજના દિવસે થોડોક તણાવ રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, મતલબ પરિવારમાં કોઈ વડીલ વર્ગ હોય થોડું ધ્યાન રાખજો, બોલવા ચાલવામાં થોડી કાળજી રાખજો, ક્રોધ ન થાય, ચંચળતા, આવા બધી બાબતોમાં થોડુંક વિવેકપૂર્વક આજનો જીવજો, સારી પ્રતિષ્ઠા મળશે। આર્થિક બાબતોની અંદર મધ્યમ સુધારો આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે, ધંધાકીય કોઈ પણ પ્રકારના પ્રવાસ કરવાના હોય, હરવા ફરવાનું હોય, ગુજરાતીમાં કે હરે ફરે બાંધ્યું ભૂખે મરે, જેટલું બને એટલું આ રીતે શરીરને અથવા મનને કામમાં રાખવું આજના દિવસ માટે મેષરાશિના જાતકોને, અને ઘરમાં કોઈ નાના બાળકો હોય એના સ્વાસ્થ્યની બાબતમાં કદાચ કોઈ તકલીફ દેખાતી હોય તો આજના દિવસ માટે સત્વરે કોઈ યોગ્ય નિર્ણય લઈ અને યોગ્યની માવજત કરવામાં આવે તો ચોક્કસ મેષરાશિના જાતકોને સારા પરિણામ મળશે। બીજી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ, અક્ષર એના બ વ અને ઉ સ્વામી એનો શુક્ર રાશિ મંડળની બીજી રાશિ। મિત્રો આવક અને જાવકની જો વાત કરવામાં આવે તો આવક કરતા આજના દિવસ માટે જાવક થોડીક વધી શકે છે, મતલબ ખર્ચાઓની વધવાની શક્યતાઓ દેખાય છે। તમે શેર બજાર અથવા આવા કોઈ પ્રકારના કામકાજ કરતા હોય તો પોતાની કુંડળીમાં ગ્રહો પ્રબળ હશે, ચોક્કસ તમને સારા પરિણામો આપશે। ધાર્મિક યાત્રા પ્રવાસના યોગ પણ આજના દિવસ માટે બની રહ્યા છે, ઘરેલુ કામકાજની અંદર પણ સારી સફળતાના ચિહ્નો દેખાઈ રહ્યા છે, પણ વૃષભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ આવો રહેશે। ત્રીજી રાશિની વાત કરીએ, મિથુન રાશિ, કચ્છ ગ મિથુન પ્રોક્તા, મિત્રો કામકાજમાં થોડુંક વધારે ધ્યાન આપવું પડશે આજના દિવસ માટે, કોઈ પણ વ્યક્તિના ભરોસે મૂકેલું કામકાજ અથવા કોઈ પણ વ્યક્તિ કરશે કામકાજ આપણે ચિંતા કરવાની જરૂર નથી, આવી બધી વાતોને આજે દૂર રાખજો, પોતાની રીતે કામ કરજો, સ્વયં મેવો મૃગેન્દ્રતા, પોતે જ પોતાના માલિક બનવા આજના દિવસ માટે સારી સફળતા અપાવશે, કોઈ પણ પ્રકારના નવા કામકાજની અંદર ખૂબ જ સારો લાભ થાય, હા ભાગીદારોનો સુંદર સહયોગ મળશે, ભાગીદારોનો આશાના પણ ભાગીદારોનો સહયોગ ચોક્કસ મળશે, અને કામકાજમાં એના કારણે રાહત અનુભવાય એવા પણ ચંદ્રબળના આધારે યોગ દેખાઈ રહ્યા છે। આ થયા મેષ વૃષભ અને મિથુન રાશિના જાતકોના આજના દિવસના સંકેત, જેને દૈનંદિની કહી શકાય છે। કોલર મિત્ર સાથે તો વાત કરવી જ પડે, ન તો બજાર રાહ જોઈને બેઠા છે, ચલો પ્રથમ કોલર કોણ છે આપણી સાથે એની સાથે વાત કરી લઈએ। હલો હલો, હા જન્મ સ્થળ
જામનગર બરાબર ને એનો પ્રશ્ન એ છે કે પરીક્ષા ટાણે બીમાર બહુ પડી જાય છે એટલે દરેક પરીક્ષા ટાણે પહેલા બીજા ત્રીજા ચોથા પાંચમા બધી જગ્યાએ હમણાં બીમાર પડે છે ના ના પહેલેથી તાવ એને આવી જ જાય ઓચિંતાનો બે દિવસ ટેન્શન કહેવાય એને તમે બહુ ગખલાતો નથી પરીક્ષા વખતે જો પેલા ના આટલા માર્ક આયા પેલા આટલો પાસ થઈ ગયો નાનું આમ થઈ ગયો એવું નથી કહેતા ને ના ના એવું તો કઈ નથી અચ્છા તો પછી શું કામ આવું થાય છે ज्योतिष दृष्टि कहवाय आत्मविश्वास होवा छता क्यारेक क्यारेक मनोबल नबड़ू पड़ी जाए सीधी असर एनी शरीर पर थाय ज्यारे कोई पण टेन्शन वाली बात आए घणा बधा व्यक्तिओ आपणे जोया छे के आम नासीपास थई जाए निराश थई जाए हताश थई जाए जेना कारणे योग्य जे प्रमाणे परफॉर्मन्स करवानुं न करी शके अने सीधी एनी शरीर पर असर थाय छठा आठमा अने बारमा स्थानमां सूर्य ज्यारे राहु साथे उपस्थित होय त्यारे आ योगने ग्रहण योगने पितृदोष कह्यो छे અને પિતૃઓની અવકૃપાના કારણે થાય છે. દર બુધવારના દિવસે તમે એને તલનું દાન આપો, ભલે એક મુઠ્ઠી આપો, બે મુઠ્ઠી આપો કે જે આપો તે. દર બુધવારના દિવસે સવારમાં એના તલનું દાન સાથે સાથે સાકર કે ખાંડ પણ દાનમાં અપાવો તો આ પ્રમાણે કરેલું એને સારી સુખાકારી આપશે. દર બુધવારના દિવસે પીપળે જયારે જળ ચડાવવાનું થાય ત્યારે થોડા તલ નાખો એ પાણીમાં અને પાણી વડે પીપળે જળ ચડાવી પિતૃઓને યાદ કરો. સવારમાં જયારે સ્નાન કરાવો ત્યારે તલ થોડા પાણીમાં નાખીને એ પાણી વડે સ્નાન કરાવો. ઘણા બધા સારા સારા પ્રયોગો બતાવેલા છે. દરરોજ તમે સવારમાં પાણી જયારે દીવો કરો, પિતૃઓને પગે લાગો કે મારું સંતાન નિરોગી બને, તો પિતૃઓની કૃપાથી ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. વિશેષ કોઈ એવા લાંબા પ્રકારના યોગ કુંડળીમાં રોગના દેખાતા નથી. ફક્ત બારમા સ્થાનમાં સૂર્ય સાથે બેઠેલો રાહુ કાકા, હજી તો ઉંમર એની 17 વર્ષની છે, હજી એક પૂજા એની કરવી પડશે પિતૃદોષ શાંતિની, પણ એ તો 22-23 વર્ષે કરવાની જરૂર છે, અત્યારે જરૂર નથી, પણ થોડુંક સાચવીને કામકાજ કરવું રહ્યું. જય ગણેશ. કર્કસિંહ અને કન્યા રાશિના જાતકોનો પણ જોઈએ આજનો દિવસ કેવો રહેશે તે આપના પ્રશ્નોના જવાબ તો ખરા જ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનો હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. મિત્રો, આગળની રાશિની જો વાત કરવામાં આવે તો કર્ક રાશિ એ ચોથી રાશિ છે જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસે આત્મીયજનોના સુખમાં એક સારો વધારો થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. બીજું, કોઈ પણ જાતના ખોટા વિચારો અથવા કોઈ પણ જાતના ખોટા સ્વપ્નાઓ નુકસાન ન કરાવે થોડુંક ધ્યાન રાખવું પડશે. સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન રાખીને કામકાજ કરવાનું રહેશે આજના દિવસ માટે. નાના પ્રવાસના યોગ પણ આજના દિવસ માટે બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ તમારા માટે શુભત્વવાળો રહેશે. હવે કર્ક પછી આવશે સિંહ રાશિ. મ અને ટ જેના અક્ષર જેવા જાતકો માટે નાના રોકાણ કરવાના હોય તો મિત્રો આજના દિવસ માટે સમય તમારો સારો દેખાઈ રહ્યો છે. સાથીદારોનો સહયોગ તમારા કાર્યમાં એક સારી સફળતા અને સરળતા અપાવશે. સ્વમાન પ્રત્યે સભાન રહેવું પડશે આજના દિવસ માટે. ખોટી વાણી અને ખોટા વ્યવહારથી પણ જેટલા દૂર રહેશો એટલા જ સારા પરિણામો સિંહ રાશિના જાતકોને આજના દિવસ માટે મળશે. કન્યા રાશિ. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકો છે. રાશિમંડળની છઠ્ઠી રાશિ છે. સ્વામી એનો બુધ છે. મિત્રો, ધંધાની અંદર આજે સારું દેખાઈ રહ્યું છે. થોડુંક લાભ પણ સંભાવનાઓ પ્રબળ બની રહી છે. મોટા રોકાણો જો કરવાના હોય આજના દિવસ માટે તો થોડું ધીરજ રાખવી પડશે. જીવન સાથી સાથે વધારે વધારે સમય પસાર થાય તેવા યોગ બની રહ્યા છે. પોતાની કાર્યશક્તિ ઉપર જેટલો વિશ્વાસ રાખશો એટલા જ સારા પરિણામો આપણને પ્રાપ્ત થશે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હેલો, હાજી. જય ગણેશ. જન્મ તારીખ 26/9/1975. વિક્રમસિંહ બોલો છો. 26/9/1975 સવારે 4:30 વાગે અડવાળ ધંધુકા. બરોબર. ધંધુકા નું અડવાળ ગામ જોયું. અડવાળ જોયું ને? તમારા કાશી વિશ્વનાથ મંદિર છે બહુ જોરદાર. અરે, મેં જોયું અડવાળ, જોયું તમારું. હા, હવે મારે 2023 નું વર્ષ કેવું રહેશે કહું છે. લે, આ જનરલ પ્રશ્ન ના પૂછાય. આમાં મારું પોતાનું કહું છું. હા, પણ જનરલ કેવાય ને, જનરલ કેવું, આખું આખું વરહ કેવાય. કેવી રીતનું કેવું મારે તમને? કારણ કે એમાં સૂર્ય આવે, ચંદ્ર આવે, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રાહુ, તમારી કુંડળી આવે, ગોચરના ગ્રહો આવે, વિંશુતરી મહાદશા આવે, અંતરદશા આવે, કેટલું મારે કરવું. તો તમે ભડકું કરાયું મારી પાસે. સિંહસ્યાધિપતિ સૂર્ય, સૂર્ય કુંડળીની અંદર તમારી માં જોવા જાય તો કન્યા રાશિની અંદર છે. અહીંયા કુંભ રાશિમાં શનિ મારા 7મા સ્થાનમાં છે. ભાગીદારી વાળા કોઈ પ્રકારના કામકાજ કરવાનું હોય શાંતિથી કામકાજ કરવાનું રહેશે. અન્ય વ્યક્તિઓની સાથે કામકાજ કરતી ધીરજ રાખવું પડશે. બીજી વાત, પરિવારની સ્થાન સૂર્ય છે. સૂર્ય એટલે પારિવારિક પ્રીતિ સારી મળશે. તુલા રાશિનો રહેલો બુધ સૂર્યથી આગળ છે. વાતચીત અને વાદ વિવાદમાં થોડી કાળજી રાખવી પડશે. શનિ મહારાજ કર્ક રાશિનો છે. કદાચ સ્વભાવમાં થોડી જીદ ઉમેરાય અને એના કારણે કાર્ય ન બગડે એના માટે કાળજી રાખો. દરરોજ સવારમાં ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવો, સૂર્યનારાયણને પગે લાગો, ચોક્કસ તમને સારી સફળતા આગામી વર્ષ દરમિયાન પ્રાપ્ત થશે. જય ગણેશ. આગળની રાશિની પણ વાત કરીશું. આપના પ્રશ્નોના જવાબ તો ખરા જ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનો હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ભવિષ્ય દર્શન કાર્યક્રમ. મિત્રો, એક પત્ર આવ્યો છે રેણુકાબેન ધુડજીભાઈ પ્રજાપતિ 22/11
2003 છે, સમય છે સાંજે 6:30 એટલે 12:18:30 નો સમય છે અને સ્થળ છે વસ્ત્રાપુર અમદાવાદ. પોતે અત્યારે અભ્યાસ પણ કરે છે અને નોકરી પણ કરે છે, તો બંને કરી શકાય અથવા બેમાંથી એક છોડવું પડે તો એમાંથી લાભ થાય? બીજું, સ્વભાવ થોડો વધારે લાગણીશીલ છે જેના કારણે તકલીફો અનુભવાય છે. કુંડળીના ગ્રહોને જો ધ્યાનમાં રાખવામાં આવે તો અત્યારે વર્તમાન સમયે અભ્યાસ અને નોકરીની બાબતમાં વિચાર કરવામાં આવે તો બંને કરી શકાશે, કારણ કે કુંભ રાશિમાં મંગળ છે અને શનિ મહારાજ એની પર પરિભ્રમણ કરી રહ્યા છે, તો આગામી ઘણા સમય સુધી એક સારા પરિણામો આપણને અભ્યાસમાં પણ પ્રાપ્ત થાય અને નોકરીમાં પણ મળે, તો બંને સાથે કરી શકાય છે. અભ્યાસ પણ થશે, નોકરી પણ, બંનેમાં કોઈમાં વિશેષ વાંધો નહીં આવે. હવે સેન્સિટિવ સ્વભાવનું મૂળ કારણ હું આપને બતાવું કે છઠ્ઠું સ્થાન એ સામાન્ય રીતે ચંદ્રનું અહીંયા કેતુ સાથેનું જોડાણ, જેને આપણે ગ્રહણીઓ કહીએ છીએ, અને એના કારણે કોઈ પણ વસ્તુ જોજો, તમારે મોબાઈલમાં પણ જોજો, એની સ્ક્રીન વધારે સેન્સિટિવ હોય ને તો ક્યારેક ક્યારેક મૂડ થઈ જાય, ક્યારેક ક્યારેક હોલ્ડ ઉપર જતું રહે, ખબર ના થઈ જાય, એ જ રીતે વધારે સેન્સિટિવિટી નુકસાન કરાવે, એમ વધારે પડતો લાગણીશીલ સ્વભાવ પણ વ્યક્તિને નુકસાન કરાવતો હોય છે. પણ એના માટે ચંદ્ર અને કેતુના ગ્રહણ યોગનું જો વિધિપૂર્વક દોષ નિવારણ કરાવડાવવામાં આવશે તો ચોક્કસ સારી સફળતા મળશે. શુક્રવારનું વ્રત કરવું પડશે, કારણ કે શુક્ર જે છે એ 8મા સ્થાનમાં ખાડે બેઠેલો છે, તો આપણા કુળદેવીનું સ્મરણ કરીને શુક્રવારનું વ્રત અને ઉપાસના કરશે તો ચોક્કસ એને સારી પરિણામ પ્રાપ્ત થશે. આ સુરેશભાઈ પ્રજાપતિ આપણને પ્રશ્ન કરેલો છે. હવે વાત કરીએ આપણે તુલા રાશિની. ર અને ત જેના અક્ષર જેવા તુલા રાશિવાળા જાતકો માટે આજના દિવસે તમારી પોતાની કાર્યશક્તિ પર વિશ્વાસ રાખજો, કારણ કે તમારું જેટલું પ્રબળ કાર્યશક્તિનું દોલું હશે એટલું તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. ભાગીદારીવાળા કામકાજ કરવાના હોય આજના દિવસ માટે તો પણ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. કોઈ પણ જાતના પ્રવાસ, નાના હોય ચાહે મોટા હોય, બને તો આજના દિવસ માટે પ્રવાસને ટાળવા માટે પ્રયત્ન કરવો રહ્યો. નોકરિયાત વર્ગને કોઈ સારી નવી ઓફર નોકરીની બાબતમાં મળે આવી પણ શક્યતાઓ ચંદ્રબળના આધારે દેખાઈ રહી છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય જેના અક્ષર છે વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ધંધાને લગતા કોઈપણ પ્રકારના પ્રશ્નો હશે આજના દિવસ માટે એક સારું નિરાકરણ આવશે. ભૌતિક સુખ સુવિધામાં પણ વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. સામાજિક જવાબદારી થોડી વધે તેવી શક્યતાઓ છે. સંતાન વિષયક સાધારણ ચિંતા આજના દિવસ માટે થોડીક રહેશે, તો આ બાબતે થોડુંક ધ્યાન રાખીને આગળ વધવું રહ્યું. ધનરાશિ ભ ધ ફ અને ઢ રાશિમંડળની આ 9મી રાશિ છે, બૃહસ્પતિ કહેતા ગુરુ એનો સ્વામી છે. મિત્રો, આજે વડીલોની સલાહ પ્રમાણે જો ચાલવામાં આવે તો ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. સ્થાવર મિલકત લેવાના યોગ પણ બની રહ્યા છે. ઘર લેવાનું હોય, મકાન લેવાનું હોય અથવા કોઈપણ પ્રકારે કઈ વસ્તુ ખરીદવાની હોય તો દિવસ માટે સારું રહેશે. નવું ઘર નોંધાવવું હોય તો આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. સહકર્મચારીઓનો સહયોગ ખૂબ જ સારો મળશે આજના દિવસ માટે, સારા લાભની શક્યતાઓ પ્રબળ બને છે. જય ગણેશ. ચલો કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો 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 જય ગણેશ. જય ગણેશ મહેન્દ્રભાઈ. હાજી, હું જૂનાગઢથી મીનાક્ષીબેન બોલું છું. હા મીના, મારા બાબા માટે પ્રશ્ન છે. એનો મેં તમને પહેલા વર્ષ દિવસ પહેલા લગભગ ભણતર માટે મેં પૂછ્યું હતું એનું, બરાબર. અને તમે પોખરાજ નો ગોલો કીધો તો મેં એને પહેરાવ્યો છે પીળા દોરામાં, તો મારે એ જ જાણવું છે એમ કે આગળ એનું હજી ભણતર ને એનું ભવિષ્ય કેવું રહેશે. જે તમને જે 12 મહિના પહેલા કીધું તો એવું ને એવું જશે ને, ફેર તો નહીં પડે કઈ બહુ. સવાર 3:2009 સમય 11:30 ને જામ જૂનાગઢ, બરાબર. હવે જન્મ કુંડળીના આધારે અભ્યાસની બાબતમાં જો વિચાર કરવામાં આવે તો મકર રાશિમાં ગુરુ રાહુ સાથે છે, શુક્ર સૂર્ય સાથે યુતિમાં છે, મીન રાશિનો શુક્ર છે સૂર્ય સાથે જોડાયેલો છે, શનિ મહારાજ સિંહ રાશિના 4થા સ્થાનમાં વિદ્યાસ્થાનથી 12મું સ્થાન છે, તો સ્વભાવમાં કદાચ થોડી જીદ હોય અથવા થોડું લેઝીપણું હોય, વાંચવા બેહવાનું હોય, લખવા બેહવાનું હોય, ભણવાનું હોય, થોડી આળસ થોડી વધી શકે એવી શક્યતાઓ દેખાય છે. ફેસબુક મંતરવાની તો આખો દિવસ આખી રાત વાંચી શકે, પણ ટેક્સ્ટબુક હાથમાં આવે એટલે તરત ઊંઘા આવે એને, કારણ કે પેલો સિંહ રાશિનો શનિ 4થા સ્થાનમાં બેઠેલો છે. મને લાગે છે ત્યાં સુધી આપે ગ્રહણ કરેલું છે બૃહસ્પતિનું રત્ન, પણ સાથે સાથે મને લાગે ચાંદાલ યોગના દોષનું જો વિધિપૂર્વક નિવારણ કરાવડાવવામાં આવશે તો પણ એના અભ્યાસમાં ખૂબ સારો સફળતા મળશે. વૃશ્ચિક રાશિમાં ચંદ્ર મનનો કારક ગ્રહ છે, 7મા સ્થાનમાં નીચનો બને છે, તો દર સોમવારે મહાદેવજીની ઉપાસના, મહાદેવજીની પૂજા, મહાદેવજીને દૂધનો અભિષેક કરવામાં આવે તો પણ સારી સફળતાની પ્રાપ્તિ થાય. મંગળ અને બુધ આગળ જતા હજુ બોલવામાં ખૂબ હોશિયાર છે, પાછો તમે એક પ્રશ્ન પૂછો ને 3 જવાબ આપશે, પણ ભણવામાં થોડુંક આપણને એવું લાગ્યા કરે છે, પણ મને લાગે છે આગળ જતા એમાં પણ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો હલો હાજી, ધંધુ ખાતે બોલું છું. મારા બાબા વિશે પૂછવાનું છે.
બાબા ની જન્મ તારીખ 14/12/95 14/12/95 સવારે 5:30 જન્મોત્સવ છે ધંધુકા બરાબર એના લગ્ન વિશે પૂછવું એને અર્ક વિવાહ કરાયો છે અને કાળકર પદ્મની વિધિ કરાવી છે શું કરે છે ભાઈ અત્યારે અત્યારે હાડી નો શોરૂમ છે શુક્ર મંગળ બુધ અને ગુરુ આ ચાર ગ્રહો સાથે છે જેમાં મંગળ સાથે ગુરુ એ પ્રવજ્યા યોગ કરે લગ્ન યોગમાં સાધારણ વિલંબ કરાવડાવે તો એનો મતલબ 28મું વર્ષ ચાલુ થઈ ગયું હજી લગ્ન યોગ માટે આપણે થોડુંક અનુભવી રહ્યા છીએ તકલીફો 2021ની અંદર સૂર્યની મહાદશા પૂરી થઈ અત્યારે ચંદ્રની મહાદશા ચાલે ચંદ્રમાં ચંદ્ર ચાલે છે અને કુંડળીની અંદર ભાગ્યસ્થાનનો માલિક ચંદ્ર છે એનો મતલબ ભાગ્ય હવે ખુલી રહ્યા છે તો આ જાન્યુઆરી મહિનો પૂરો થયો આજે પનોતીનો કાળ પણ પૂરો થયો મતલબ હવે પછીનો સમય એના માટે સારો છે તો 2023માં જાન્યુઆરીથી માંડી ડિસેમ્બર સુધીમાં એક સારા લગ્નના યોગ પણ બની રહ્યા છે મંગળ ગુરુ તો આપણે કાલસર્પ યોગ કરાયો વેલકમ કરાવવો જોઈએ તો અર્ક વિવાહ કરાયો શું કામ કરાયો ખબર નથી પણ ઠીક છે કરી નાખ્યો તો કોઈ વાંધો નથી પણ અહીંયા ગુરુ અને મંગળ ભેગા હોવાના કારણે પ્રવજ્યા યોગ બને અને એનો એક પૂજન છે એનું નામ છે બૃહસ્પતિ શાંતિ તો બૃહસ્પતિ શાંતિ યોગ્ય રીતે કરાવડાવી લેજો જન્મસ્થાનથી દક્ષિણ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ બને છે વૃષભ રાશિથી સારું લેણું કર્ક રાશિથી તુલા રાશિથી અને મેષ રાશિથી ચાર રાશિથી સારું લેણું પણ દેખાઈ રહ્યું છે જય ગણેશ બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ હેલો હેલો જય ગણેશ હા મારે બાબા વિશે પૂછવું હતું ક્યાંથી બોલો રાજકોટથી શું નામ તમારું મારું નામ દત્તા છે બાબાની જન્મ તારીખ બાબાની જન્મ તારીખ 30/5/97 30/5/1997 સમય એને ગમવામાં કેવું જોઈએ પાત્ર કેવું હોય તો એને ગમે એટલે સામેથી ના આવે જો હવે તમને કુંડળી ના આધારે કહું મેષાધિપતિ મંગળ મંગળ બેઠેલો છે વૃશ્ચિક રાશિ હવે સિંહ રાશિની અંદર લાભસ્થાની અંદર તો દાંપત્ય જીવનની સુખાકારીમાં લગ્ન પછી ખૂબ સારો લાભ કરાવડાવે બીજી વાત છઠ્ઠા સ્થાનની અંદર ચંદ્ર કેતુ અને શનિ આ ત્રણ ગ્રહો ભેગા પડેલા છે હવે કેતુ અને શનિ ભેગા થાય ત્યારે શ્રાપિત યોગ થાય ચંદ્ર અને કેતુ ભેગા થાય ત્યારે ગ્રહણ યોગ થાય ચંદ્ર અને શનિ ભેગા થાય ત્યારે વિષ યોગ થાય અને સાતમા સ્થાનથી 12મું સ્થાન મતલબ કે ક્યાંક આગળ સુધી પહોંચી અને ક્યાંક લેખક તમે કીધું એ પ્રમાણે સામેથી ના આવે જેના કારણે આપણે આગળ ન વધી શકીએ તો એનું એક કારણ આ પણ હોઈ શકે બીજી વસ્તુ તૃતીય પરાક્રમ સ્થાનનો માલિક પણ ગુરુ બને છે અને છઠ્ઠા સ્થાનનો માલિક પણ ગુરુ બને છે અને ચોથા સ્થાનમાં આ ગુરુ છઠ્ઠા સ્થાનનો માલિક બની અને શેષનો દોષ લાગે છે અને કર્ક મકર રાશિમાં નીચનો બની ચોથા સ્થાનમાં બેઠેલો છે તો એના કારણે પણ લગ્ન યોગમાં વિલંબ થાય તો શું કરવાથી સારો લાભ થાય મારા જાતે બધું કીધું સમજાણું નહીં પણ કંઈક થાય એવું કહો તો હું તમને કહું મંગળવારના દિવસે એક ભાખરીનો લાડવો બનાવો ગોળ નાખી ભગવાન ગણપતિને પ્રસાદ તરીકે ધરાવો ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રને 11 માળા કરવી ત્યારબાદ લાડુના બે ભાગ કરી નાખો એક ભાગ ઉમરા ઉપર ઉભારો માથા પરથી 7 વાર ઉતારીને ગાયન ખવડાવી દો બીજો એને પોતાને ખવડાવો અને આ પ્રમાણે 3.5 કલાક પછી પાણી સિવાય બીજું કશું લેવાનું નહીં તો આ પ્રમાણે દર મંગળવારે 27 મંગળવાર કરશે તો ગણપતિ બાપાની કૃપા થશે અને સારા પરિણામોની પ્રાપ્તિ થશે અને જે કોઈ અવરોધો આવે છે એ અવરોધો એના દૂર થશે જય ગણેશ રાશિમંડળની અંદર આગળ વિચારીએ મિત્રો તો મકર રાશિની વાત કરીએ ખ અને જના અક્ષર જેવા મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે આવકના પ્રમાણમાં આજના દિવસ માટે જાવક થોડી વધી શકશે થોડુંક ધ્યાન રાખવું પડશે ખર્ચાની અંદર કામકાજમાં મન પ્રસન્ન રહે એવા સુંદર યોગો બની રહ્યા છે ભાગીદારો સાથે થોડો મતભેદ થાય આવી શક્યતાઓ પણ દેખાય છે તબિયતની બાબતમાં થોડુંક સાચવીને જો કામકાજ કરો આજના દિવસ માટે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય હવે વાત કુંભ રાશિની કરીએ તો રાશિમંડળની 11મી રાશિ એટલે કુંભ રાશિ ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર જે કોઈ કાર્ય કરો પ્રસન્નતાપૂર્વક કરજો કારણ કે સારી આવકના યોગ દેખાઈ રહ્યા છે કામકાજમાં સાચવીને પણ કામકાજ કરવું પડશે નવા રોકાણ કરવાના હોય તો સમય થોડો સારો નથી સાચવજો સાથે સાથે બહારની ભાગાદોડીથી દૂર રહેજો આજના દિવસ માટે નિયમિતતાપૂર્વક કરેલું કર્મ હંમેશા સારી સફળતા અપાવે છે તો સ્ટેપ બાય સ્ટેપ તમે કામકાજની શરૂઆત કરો અને એને પૂરું કરીને બીજું કામ નવું હાથમાં લો આ પ્રમાણે કરવાથી ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ દ છ જ અને થ જેના અક્ષર છે મીન રાશિવાળા જાતકો માટે દેશ વિદેશના કોઈપણ પ્રકારના કામકાજ હોય આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાય છે પ્રિયજનોનો વિયોગ કદાચ આજના દિવસ માટે થાય તેવી સંભાવનાઓ બની રહી છે માલ મિલકતને લગતા પ્રશ્નોમાં કદાચ થોડીક મુશ્કેલી આજના દિવસ માટે રહેશે નોકરિયાત વર્ગને કદાચ મહેનતના પ્રમાણમાં સારું ફળ મળે આવી શક્યતાઓ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહી છે જય ગણેશ ચલો કોલર મિત્ર સાથે વાત કરીએ હેલો હેલો જી મારું નામ કલ્પનાબેન છે મારા દાદા વિશે પૂછવાનું છે
જી એની જન્મ તારીખ 5/11/99 સવારે 9 વાગે અમદાવાદ. બરાબર, શું પ્રશ્ન હતો? અમદાવાદ માં છે અને એને વાત આવી છે લગ્ન ની, તો એનું થશે કે નહી? કરવું તો પડશે ને, ના થાય તો એ એના યોગ ચાલુ થયા છે એમ લગ્ન. ચાલુ થઈ ગયા યોગ એના? એને વડોદરા ની વાત આવી છે, સૂર્યનું રત્ન પહેરાવજો માણેક નું. અને છોકરીને અર્થ વિવાહ કઈક કરવાનું કે છે. હા, આ તો એ લોકો જોવાનું, આપડે ખાલી એમને કહી દેવાનું કરવાનું હોય તો. વૃષભ રાશિ, કર્ક રાશિ, તુલા રાશિ અને મેષ રાશિ, ચાર રાશિથી સારું લેણું પણ દેખાય છે. અને હવે આ વર્ષ દરમિયાન લગ્નના યોગ પણ સારા બની રહ્યા છે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો હેલો, જય ગણેશ ગુરુજી. જય ગણેશ બેટા. હા પ્રણામ, હું જામનગર થી ઉર્વી જોશી બોલું છું. જી ઉર્વી બેન. હા, મારો જન્મ તારીખ છે 2/9/1988. હા, રાત્રે 3:30 વાગ્યે. હા, અને જન્મ સ્થળ છે ધોરાજી, રાજકોટ જિલ્લો. ધોરાજી. હા બરાબર, શું પ્રશ્ન હતો? હું છે ને સરકારી નોકરી ની તૈયારી કરું છું, એટલે મેં મારી રાશિમાં ગ્રહણ દોષ હતો એટલે મેં ગ્રહણ દોષ ની વિધિ કરાવી લીધી છે. તો આ શનિ મહારાજ, જે ગઈકાલે શનિ મહારાજ નું પરિવર્તન થયું, એ મારા માટે મારી નોકરી માટે શુભ ફળ હશે કે કેવું ફળ હશે? નોકરી માટે નોકરી માટે એટલું બધું શુભ ફળ તો દેખાતું નથી, શું કરશું? તો એના ઉપાયો તમે કયો? અરે આમાં કેવું છે કે ભાઈ આંબા હોય ત્યાં કેરી પાકે, બરોબર છે, બાકી બીજી જગ્યાએ કેરી ના પાકે ને, એમ કુંડળીમાં નોકરીના ગ્રહો અલગ પ્રકારના હોય છે. હવે કુંડળીમાં આવી તમે જુઓ શનિ મહારાજ, તો શનિ મહારાજ ધનરાશિમાં વિચારો ખૂબ ઊંચા આપે, કામકાજ ખૂબ સારું આપે, મહેનત કરાવડાવે, પણ મહેનતના પ્રમાણમાં ફળ ના લેવા દે. બીજી વસ્તુ તમને કહું, ગુરુ અને ચંદ્રનો ગજ કેસરી યોગ છે, 11મા સ્થાનમાં છે. વૃષભ રાશિમાં ચંદ્ર કૃતિકા નક્ષત્રમાં પાવરફુલ છે, પણ ગુરુ સાથે યુતિમાં હોવાના કારણે અને ગુરુની પૂર્ણ દ્રષ્ટિ જે કહેવાય કે જે વિદ્યાનું સ્થાન છે ત્યાં પડે, કારકો ભાવના છે, ગુરુનું થોડું બળ નબળું થઈ જાય, એના કારણે અહીંયા તમને આ જે યોગ છે એ પરિણામ ન આપે. બુધ કન્યા રાશિમાં પાવરફુલ છે, સિંહ રાશિમાં સૂર્ય પાવરફુલ છે, ઘણા બધા ગ્રહો સારા, ધનરાશિનો શનિ છે તો બધા ગ્રહો સારા છે, પણ રાહુ કુંભ રાશિનો જે બેઠેલો છે અને એ પણ બેઠેલો છે 8મા સ્થાનમાં અને અત્યારે એના પર શનિનું પરિભ્રમણ ચાલુ થઈ ગયું અને સામે બેઠેલો બીજા સ્થાનમાં સૂર્ય, વિચાર કરો કેવી રીતે સારા પરિણામ આપે. પણ મહેનત જો વધારે કરી દો અને તમારા ઇષ્ટદેવ ઉપર શ્રદ્ધા રાખો તો બધા જ કાર્ય આપણા સરળ બનશે અને આ 2023નું વર્ષ આપણા માટે ખૂબ જ મંગલમય બની જશે. જય ગણેશ. મિત્રો, જેની આજે જન્મ તારીખ છે એવા દર્શકો માટે જો આજની વાત કરવામાં આવે તો અંકશાસ્ત્રના આધારે આ અંકને પૂર્ણાંક માનવામાં આવે છે, આગામી વર્ષ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. એનું કારણ છે કે પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણશ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. પૂર્ણમાંથી પૂર્ણ કાઢો તો પૂર્ણ જ રહે, બાદબાકી કરો સરવાળો કરો તો પૂર્ણ જ રહે. એ જ રીતે તમારામાં ક્યાંક કમી હશે, ક્યાંક તકલીફ હશે, ક્યાંક અવગણના થતી હશે, પરિસ્થિતિ વિપરીત હશે. આ 2014-2022 સુધી આવી પરિસ્થિતિ તમે ભોગવેલી હશે તો 2023નું વર્ષ તમારા માટે ખૂબ જ સારું રહેશે. માંગલિક પ્રસંગો ઘરની અંદર થાય તેવી સંભાવનાઓ છે. સંતાનોના સ્વાસ્થ્યની બાબતની વાત હોય, પારિવારિક પ્રીતિની બાબતની વાત હોય, પોતાની કહેવાય કે ગણતરી નથી થતી તો ગણતરી પણ આ વર્ષ દરમિયાન થશે, કારણ કે એવા સારા કામ તમારા સાથે થવાના છે. કોઈપણ પ્રકારના ધન સંબંધી લગતા કામકાજમાં સારી સફળતા મળશે. નોકરી માટે સારા યોગ ઉભા થાય જેના કારણે ગણપતિ બાપાની કૃપાથી સારી નોકરી મળે. સ્વાસ્થ્યમાં કોઈ પણ અવરોધ હોય તો સ્વાસ્થ્ય પણ સારું પ્રાપ્ત થાય. બધી જ રીતે વિદ્યાર્થીઓ માટે અભ્યાસ માટે પણ આ વર્ષ ધીમી ગતિએ પણ એક સારી સફળતા પ્રદાન કરશે. ખૂબ જ સારી રીતે આગામી વર્ષ તમે રહી શકશો. ગુરુવારના દિવસે ચણાના લોટમાંથી બનાવેલી કોઈપણ વસ્તુનું એક ટાઈમ ભોજન કરો અને જેટલી વસ્તુનું ભોજન કરશો એટલી જેટલી વસ્તુ કોઈ દાનમાં આપો તો આ પ્રમાણે દર ગુરુવારે કરો એટલે આખું અઠવાડિયું તમારા માટે સારું જાય, તો આ પ્રમાણે વર્ષ તમારું સારું જશે. હવે જેની આજે લગ્ન તિથિ છે, મેરેજ એનિવર્સરી, તમામ દંપતીને ખૂબ ખૂબ શુભકામનાઓની સાથે સાથે તમારા કર્મક્ષેત્રની અંદર ધ્યાન આપો. બીજાની બાબતોને ધ્યાનમાં રાખી તમે તમારા વાતને, તમારી વ્યક્તિત્વને, તમારા વસ્તુને રજૂ કરવા જશો તો તમે ખોટા પડશો. કારણ સોનું સોનું છે, લોઢું લોઢું છે, પિત્તળ પિત્તળ છે, તાંબુ તાંબુ છે. એકબીજાની સાથે ભેળવવા પ્રયત્ન ન કરો, કારણ કે સોનાની અંદર સહેજ પણ મને પિત્તળ તમે ભેરવી નાખો તો સુવર્ણને પિત્તળનો રંગ મળી જાય પણ એના કેરેટ ઘટી જાય. એમ તમારી પોતાની જે પ્રભુત્વ છે, તમારું પોતાનું જે ગૌરવ છે એને આ વર્ષ દરમિયાન જાળવી રાખવા માટે પ્રયત્ન કરો અને બંનેના વિચારોની સાથે તમે સંલગ્નતા કેળવો તો જ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. માંગલિક કોઈ પ્રસંગો ઘરની અંદર થઈ શકે, સંતાનોના માટે સારા કોઈ કાર્યક્ષેત્રમાં ડેવલપમેન્ટ માટે પણ આ વર્ષ દરમિયાન તમારું સારું દેખાઈ રહ્યું છે.
પારિવારિક જીવનમાં ખૂબ જ સારી સુખાકારીને તમને પ્રાપ્તિ થશે. જય ગણેશ. દિશાની વાત કરીએ, રંગની વાત કરીએ, અંકની વાત કરીએ, સાથે સાથે કયા સમય સારો છે એની પણ વાત કરીએ. આપના પ્રશ્નોના જવાબ એક નાનકડા વિરામ બાદ. સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. આજે કયો અંક એવો છે જે શુભત્વને આપે? તો આજે 9 અંક એ શુભત્વને આપવા વાળો પવિત્ર અંક છે. આસો લીલો અને મોરપીશ રંગ આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે. સવારમાં 10:49 થી બપોરે 12:29 સુધીનો સમય આજના દિવસ માટે સારો અને શ્રેષ્ઠ સમય. કોઈ પણ સારું કામકાજ કરવું હોય તો સારો સમય આપણે જોઈતો હોય તો આ સમય આપણા માટે શ્રેષ્ઠ રહેશે. રાહુકાળનો વિચાર કરીએ તો બપોરે 12 થી માંડી અને 1:30 કરતા 1:30 સુધીનો જે સમય છે, થોડું સાચવીને કામકાજ કરવું, નવા કામકાજની શરૂઆત ન થાય એનું રાહુકાળમાં ધ્યાન રાખવાનું રહેશે. બુધવારના દિવસે મુસાફરી વર્જ્ય માનવામાં આવે છે. અશુભત્વની વાત કરીએ તો નૈઋત્ય ખૂણો અથવા તો ઈશાન ખૂણો, આ બંને ખૂણા થોડાક વધારે તકલીફવાળા હોય તો આ ખૂણાની મુસાફરી ન થાય એના માટે થોડું ધ્યાન રાખવું પડશે. કર્ક રાશિ, જેના અક્ષર ડ અને હ છે, કર્ક રાશિવાળા જાતકોએ થોડુંક સાચવીને કામકાજ કરવું આજના દિવસ માટે જરૂરી બનશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. હલો. જય ગણેશ. જય ગણેશ. હા, અમદાવાદથી બોલું છું, જાનવી બેન. જી. મારે મારા દીકરા માટે પ્રશ્ન છે. એનું નામ છે અભિષેક. જન્મ તારીખ 11/2/2000. સમય છે 7:49 અને સ્થળ છે અમદાવાદ. બરાબર. હવે પ્રશ્ન એ છે કે એને છે ને હવે આ છેલ્લું સેમ છે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ નું કરે છે 8 નંબરનું, એટલે જૂન જુલાઈમાં પૂરું થઈ જશે. પછી એને નોકરી બાબત અને લગ્ન બાબત નું પૂછવું હતું મારે કે કેવું રહેશે. બરાબર. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. શુક્ર કુંડળીની અંદર જો જોવા જઈએ તો ધન રાશિમાં બેઠેલો છે 11મા સ્થાનમાં. તો અભ્યાસ પછી જે નોકરીની બાબતની વાત છે તો શનિ મહારાજ ગુરુ સાથે ચંદ્ર સાથે જોડાયેલા તૃતીય પરાક્રમ સ્થાનમાં નોકરી માટે તો સારી સફળતા અપાવે. પણ એ નોકરી મળશે 2023ના ઓક્ટોબર મહિના પછીના ભાગમાં, એટલે જાન્યુઆરી ફેબ્રુઆરી કે માર્ચ 2024માં નોકરીના યોગ બની રહ્યા છે. સિંહસ્યાધિપતિ સૂર્ય સૂર્ય 12મા સ્થાનમાં છે. દાંપત્ય જીવનની સુખાકારી માટે, લગ્નની સારી સુખાકારી માટે એ 27 રવિવાર કરે તો એને સારી સફળતા મળે. સૂર્યનું રત્નાવે માણેક, એને તમે જમણા હાથની ત્રીજી આંગળીમાં વિધિપૂર્વક તમે પહેરાવો, પંચધાતુમાં પહેરાવી શકાય અથવા સોનમ પહેરાવી શકાય. તો આ પ્રમાણે કરે, દરરોજ સવારમાં નિયમિત રીતે ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવે, રવિવારે 91 કરે, તો આ પ્રમાણે કરવાથી લગ્ન જીવનમાં પણ સારી સુખાકારીની પ્રાપ્તિ થશે. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ભવિષ્ય દર્શન કાર્યક્રમ. મિત્રો, આપણે જોતા હોઈએ છીએ સુખનું સાચું સરનામું. પ્રશ્નો તો ઘણા હોય છે, પણ ક્યાં જઈ અને પ્રશ્નો કહેવા, કોની પાસે કહેવા, પ્રશ્નના શું જવાબ આવશે અથવા તો શું કરવા જોઈએ ઉપાયો, ત્યારે પહેલા આપણે જ્યોતિષનું માધ્યમ ધ્યાનમાં રાખતા હોય છે. એમાં કહીએ ને 1 થી ભલા 2 જ્યોતિષીઓમાં પણ અલગ અલગ કેટેગરીમાં જ્ઞાન ધરાવતા ઘણા બધા જ્યોતિષીઓ અલગ અલગ પ્રકારની આપણને સૂચનાઓ કરતા હોય છે અને એના આધારે આપણું ભવિષ્ય સુધરતું હોય છે. અને અખિલ ગુજરાત એસ્ટ્રોલોજીકલ સોસાયટી 12 મહિનાની અંદર 12 થી 13 કાર્યક્રમો આવા કરી અને બધાને વૈદિક જ્યોતિષ પ્રત્યે એક જાગૃત કરતા હોય એવો જ એક કાર્યક્રમ આપણો આ આગામી 21મી તારીખે શનિવારના દિવસે સવારમાં 9 વાગ્યાથી માંડી સાંજના 6 વાગ્યા સુધી, જેમાં નિઃશુલ્ક જ્યોતિષ માર્ગદર્શન શિબિર, જ્યોતિષ વિષયના વિવિધ વિષયો ઉપર ચિંતા. હવે મકર સંક્રાંતિ પૂરી થઈ આગામી વર્ષ દેશ અને દુનિયા માટે કેવું રહેશે, રાજકારણ માટે કેવું રહેશે, વેપાર માટે કેવું રહેશે, એના અલગ અલગ જ્યોતિષીઓ દ્વારા મનોમંથન અને સાથે સાથે આપના પ્રશ્નોના જવાબ, આ બધું જ એક જ જગ્યાએ મળશે. અને છે પુનિતધામ, જૈન તીર્થ છે, મહુડી રોડ ઉપર છે. પેથાપુરથી મહુડી રોડ ઉપર તમે જાઓ તો ગ્રામ ભારતી આવે છે, ત્યાં તમને આ જડશે. તો અખિલ ગુજરાત સોસાયટી દ્વારા સાધના શિબિર જે પણ છે, શ્રીયંત્ર સાધના શિબિર, કદાચ તમારે શ્રીયંત્રની ઉપાસના કરવી હોય ઘેર બેઠા તો યંત્ર મંગાવી શકો છો, અથવા તો પ્રત્યક્ષ રૂબરૂ 3 દિવસના કાર્યક્રમમાં ભાગ લઈ અને શ્રીયંત્ર સાધના શિબિરમાં ભાગ લઈ શ્રીયંત્ર આપ પોતાની જાતે પૂજા કરી શકો છો, અથવા ઘેર બેઠા પણ મંગાવી શકો છો. એના માટે તમે પૂછજો, અમે તમને વ્યવસ્થિત માર્ગદર્શન કરીશું. પણ આ એક મોઘો અને અમૂલો જેને અવસર કહેવાય કે ઘણા બધા ગુજરાતના પ્રસિદ્ધ જ્યોતિષીઓ જેની પાસે એપોઇન્ટમેન્ટ લેવા માટે 3-3, 4-4 મહિનાઓ થઈ જતા હોય, સારી સારી જેની ફીઓ છે, એ બધા જ નિઃશુલ્ક જ્યોતિષ માર્ગદર્શન શિબિર માટે લાભ લેશે અને તમને બધાને સારું જ્ઞાન આપશે. તો આ બાબતે જો કદાચ તમારે આવવાની ઈચ્છા હોય તો ચોક્કસ તમે તમારું નામ નોંધાવી દીજો, અથવા તો શનિવારે દિવસે 9:30 થી 10 ના સમય દરમિયાન તમે ત્યાં પુનિતધામ ખાતે પહોંચી જજો. ત્યાં માર્ગદર્શન શિબિર માટેનું એક સેન્ટર મૂકવામાં આવેલું છે, ત્યાં તમે તમારું નામ નોંધાવી દેજો. ચોક્કસ તમને કંઈક સારા પરિણામો આ ક્ષેત્રમાં પ્રાપ્ત થશે. વૈદિક જ્યોતિષ, અંધશ્રદ્ધાવાળી વાત હોય, દોરા ધાગાવાળી વાત હોય, મંત્ર તંત્ર કે માદળિયાવાળી વાત હોય, એવામાં અમે બહુ પડતા નથી. શુદ્ધ અને વૈદિક જ્યોતિષના આધારે તમને સારું માર્ગદર્શન ત્યાં પ્રાપ્ત થશે. જય ગણેશ. ચલો કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો. હાજી.
જય ગણેશ. જય ગણેશ. હેલો, હું બોલું છું. ના ના, હું જ્યાંથી બોલું છું. હા હા, મારે મારે બાબા વિશે પૂછવું છે. બાબા નું શું નામ છે બેન? પ્રતિક. પ્રતિક ની જન્મ તારીખ? તારીખ છે 30/8/2003. 30/8/2003. સમય? અને સમય મુંબઈ છે બપોર 1:30. એટલે હાવ પાકું? હા હા, હાવ પાકું 1:30. બરોબર. શું પ્રશ્ન હતો? અને શું પ્રશ્ન હતો બેન? એટલે પ્રશ્ન એનો અત્યારે એ સીએ નું ભણે છે. ગુરુ અને સૂર્ય જયારે કુંડળીમાં હોય અને એમાં જયારે કેન્દ્રમાં ચોથા સાતમા કે દસમા સ્થાનમાં હોય ત્યારે, દેહ ભાવમાં હોય ત્યારે, મોટા ભાગે એ ચાર્ટર્ડ એકાઉન્ટ અથવા તો એકાઉન્ટન્સીને લગતા કામકાજ હોય, બેન્કિંગ ક્ષેત્રને લગતા કામકાજ હોય, વહીવટને લગતા કામકાજ હોય, તો આ બધી બાબતોમાં એ નિષ્ણાત બને છે. એ જ પ્રમાણે તમારી દીકરાની કુંડળીની અંદર સૂર્ય અને ગુરુ સિંહ રાશિમાં અને પણ દસમા સ્થાનમાં છે. મતલબ અભ્યાસમાં પણ સારી સફળતા મળશે, અભ્યાસ બાદ પણ એને સારી સફળતા મળશે. મંગળ પણ અહીંયા લગ્નેશ બનીને ચોથા સ્થાનમાં સારું સુખ આપશે. ચંદ્રબુધ સાથે લક્ષ્મીઓ કરી રહ્યો છે. કન્યા રાશિ છે, ભાદરવા મહિનાના સુધી તીજનો જન્મ છે, જે આપણે જેને કહીએ તીજ. તો શનિ મહારાજ ખાડે બેઠેલા છે ચોથા સ્થાનનો માલિક, તો થોડોક આમ ગતિ એની ધીમી હશે ભણવામાં, પણ ચિંતા ના કરતા શનિ મહારાજની પૂજા કરાવડાવજો. શનિના મંત્ર જાપ દર શનિવારના દિવસે કરાવડાવજો, સારી સફળતા અપાવશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો હલો સામાન્ય રીતે મિત્રો, આપણે કોઈપણ કામ જયારે કરતા હોઈએ ત્યારે મુહૂર્તનો આધાર રાખતા હોય કે સારા મુહૂર્તમાં સારા કામ કરવા. ઘણી વખત આ મુહૂર્તો આપણને કેવી રીતે નક્કી થાય? તો પહેલા તો એક વાત છે કે તમારા ચોઘડિયાને જોઈને આપણે પહેલા મુહૂર્તો નક્કી કરતા હતા, પણ એ તો ચાર ઘડી આવે, એનો મતલબ 24-24 મિનિટના ચાર ભાગ આવે. હવે એ પ્રમાણે એક હોરા પણ આવે છે, હોરાના આધારે પણ મુહૂર્તો નક્કી કરતા હતા. પણ આજકાલ એટલી બધી ઉતાવળ થઈ જાય છે આપણને કે ઘણી વખત એક કામ 2-3 વખત થઈ જાય પછી ચિંતા થાય છે, બાકી એમ તે કરી નાખો. હા, જો તમારા ગ્રહો અનુકૂળ હોય તો બધું ઊંધું નાખો તો એ સીધું પડે, પણ જો ગ્રહો પ્રતિકૂળ હોય તો સીધું નાખો તો એ ઊંધું પડે. એવા સમયે મુહૂર્ત શાસ્ત્રનું ખૂબ જ સારું મહત્વ બતાવવામાં આવેલું છે. તમારા ચંદ્રકુંડળીના આધારે તમે મુહૂર્તને ધ્યાનમાં રાખી શકો છો, જેના કારણે સારા પરિણામો જોતા હોય. કામ ઇન્ટરવ્યુ આપવા જવું છે, ધંધા માટે કોઈ સારા માણસોને મળવાનું છે, કોઈ મશીનરી લાવવાની છે, નવી જગ્યાએ કોઈ ઉદઘાટન ઓપનિંગ કરવાનું છે, પરિવારની અંદર કોઈ પણ કામકાજ કરવાનું છે, તો આવા સમયે ચોઘડિયાને અને હોરાને તો ધ્યાનમાં રાખવા જ પડે, પણ સાથે ચંદ્રના ગોચર ગ્રહને પણ ધ્યાનમાં રાખવા પડે, કારણ કે એના દ્વારા પણ સારી સફળતાની આપણને પ્રાપ્તિ થાય છે. જય ગણેશ. આજના દિવસે શું કરવું જેના કારણે આપણને ખૂબ જ સારો લાભ થાય? તો મિત્રો, આજના દિવસ માટે શેરડીના રસ વડે આજે રુદ્રાભિષેક કરવામાં આવે તો સમજી લો બધા જ કાર્યમાં શાંતિ મળે, શીતળતા મળે અને કાર્યમાં એક સારો વેગ પકડાય. બીજું, ખોટા વચન ખોટા વાયદાઓથી બને ત્યાં સુધી આજના દિવસ માટે દૂર રહેવા માટે પ્રયત્ન કરો. રીમ શ્રીમ વાકવાદિનીએ નમઃ આ મંત્રનો જાપ કરો. લીલા અથવા તો બાફેલા ચણા આજના દિવસ માટે જો દાન તમે આપી દો, યથાશક્તિ દાન આપો, તો આપવાથી તમારી મનોકામનાઓ સિદ્ધ થાય. કોઈપણ વ્યક્તિને જ્યારે આપો ત્યારે જમણા હાથે આપજો અને એવો સંકલ્પ કરજો કે મારું કાર્ય ઝડપથી ગણપતિ બાપાની કૃપાથી સિદ્ધ થાય, ગુરુ મહારાજ મને આશીર્વાદ પ્રદાન કરે, તો આ રીતે કરેલું દાન તમને ખૂબ સારી સફળતા અપાવશે. જય ગણેશ. મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર આપ ફોન દ્વારા તો માહિતી મેળવો છો, પણ ક્યારેક એવું બને કે ફોન લાગી શકતા નથી ત્યારે આપ મોબાઈલનો ઉપયોગ કરો છો. હું તમને બતાવું, મોબાઈલ મારી પાસે જ હોય છે. આની અંદર એક કલાકની અંદર 80 થી માંડીને 110-120 કોલ મિસ કોલ જોવા મળે છે. તમને એમ કે મોબાઈલમાં પૂછીએ જવાબ મળી જાય, હવે આ તો મારે આ કરવું કે આ કરવું, લોટ ફાકું કે ભહું, બે ભેગું થતું નથી. કાં તો આ જોઉં, કાં તો તમારી યાર વાત કરું, એટલે આની યાર વાત નથી કરતો, બરોબર, તમારી યાર ડાયરેક્ટ વાત કરું છું. પણ કદાચ તમને એવું લાગતું હોય કે મારો ફોન લાગતો નથી, તો પત્ર વ્યવહાર દ્વારા પણ તમે અમારા પ્રશ્નોને મોકલી શકો છો. અમારું સરનામું નોંધી લો અને ઝડપથી પોસ્ટકાર્ડ લખી અમારા સુધી પહોંચતું કરો. લખો અમારું સરનામું. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. કાલે નવા વિચારો સાથે ફરીથી પાછા મળશું. મને ડોક્ટર મહેન્દ્ર પંડ્યાને રજા આપશો. જય શ્રી ગણેશ.